મીઠીના કિચનમાં વેલકમ. આજે આપણે ચિકન કરી બનાવવાના છીએ, જેમાં મેં એક હોલ ઓર્ગેનિક ચિકન લીધી હતી અને જેને મેં મેરિનેટ કરીને રાખી છે, અને 1.5 બિગ અનિયન, 2 ટમેટોઝ, ગાર્લિક એન્ડ જિંજર પેસ્ટ, જસ્ટ વેરી સ્મોલ અમાઉન્ટ, બિકોઝ આપણે આમાં પણ નાખેલું છે મેરિનેટ કરવામાં, સિલન્ટ્રો એન્ડ મિન્ટ એન્ડ ઓલ્સો ચોપ ચીલી. એન્ડ મસાલામાં એના માટે કરીને આપણે ફ્યુ ક્લોવ્સ, જેના માટે કરીને આપણે તજ, લવિંગ, બ્લેક પેપર, બિગ ઇલાયચી, કોરિએન્ડર પાવડર, ટર્મેરિક, ગરમ મસાલો, રેડ ચીલી પાવડર, જાવંત્રી અને ગ્રીન ઇલાયચી. આટલો એના માટે આપણે લીધેલું છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ હવે. જેના માટે કરીને આપણે ઓલમોસ્ટ લાઈક 1 કપ ઓઇલ નાખીશું, જે હું પીનટ ઓઇલ યુઝ કરું છું. અને પીનટ ઓઇલ થોડું ગરમ થઈ જાય તેમાં આપણે આ બધા ડ્રાય સ્પાઇસીસ નાખી દઈશું. ઓકે, જેના માટે કરીને જે આપણે બધા ડ્રાય સ્પાઇસીસ લીધા છે એ બધું આપણે નાખી દઈએ. અને એને જસ્ટ ફ્યુ સેકન્ડ થોડું તળાવા દઈએ. આમાં આપણે થોડું ગાર્લિક અને જિંજરનું પેસ્ટ લીધું છે, તે પણ નાખી દઈશું. એ થોડું કૂક થાય ત્યારે એમાં આપણે અનિયન નાખી દઈએ. અનિયનને આપણે 4 થી 5 મિનિટ લાઇટ બ્રાઉન થવા દઈએ, અને પછી આપણે એમાં ટમેટો એડ કરીશું. ઓકે, હવે આપણા અનિયન એટલા સરસ ફ્રાય થઈ ગયા છે, જેમાં આપણે ટમેટો એડ કરીશું, ગ્રીન ચીલી પેપર નાખી દઈશું, આજે આપણી પાસે ડ્રાય મસાલો છે એ પણ નાખી દઈશું. અને આને આપણે સારી રીતે શેકી લેવાનું છે. એટલી સરસ એની સ્મેલ આવે છે કે તમને ગમશે. આ રીતે તમે ટેસ્ટ કરજો. અને જ્યારે અનિયન અને ટમેટાનો બંનેમાં ચિકન બહુ સરસ રીતે કૂક થઈ જતી હોય છે. અને હું પ્રિફર કરું કે તમે ચિકન હંમેશા મેરિનેટ કરી અને કૂક કરજો, તો ચિકનમાં બહુ સરસ ટેસ્ટ આવી જતો હોય છે મસાલાનો, અને એ આપણને વધારે ગમતો હોય છે એ રીતે ખાવા માટે કરીને. તો હવે આપણે આ મસાલાને 3 થી 4 મિનિટ સારી રીતે થોડું લો હીટ પર રાખી અને કૂક કરી લઈશું, અને ત્યારબાદ આપણે એમાં ચિકન નાખીશું. તો હવે આપણે જોઈએ છીએ કે ટમાટા ઘણા ટેન્ડર થઈ ગયા છે, તો આપણે આની અંદર આપણે ચિકન એડ કરી દઈશું. ચિકનના ઘણા મોટા મોટા પીસીસ જ લીધા છે. તમે જરૂર ઓર્ગેનિક ચિકન લાવીને બનાવજો, એ બહુ સરસ ટેસ્ટી લાગે છે આના માટે, ચિકન કરી માટે કરીને, અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવતો હોય છે. અને આ ચિકન હું સ્ટોરમાંથી લાવી છું, જે 2ના પીસમાં મળે છે, 2 પીસ ટુગેધર.
અને પછી એને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું, ચિકન અને મસાલો. અને મેં જ્યારે મેરિનેટ કરી હતી ચિકન ત્યારે એમાં સોલ્ટ પણ નાખી દીધું છે, એટલે આપણે સોલ્ટ બહુ લેતા નથી. અને મારા ફેમિલીમાં અમે લોકો ઓછું સોલ્ટ ખાઈએ છીએ, એટલે અમે ઓછું લઈએ છીએ, પણ તમે તમારા સ્વાદ અનુસાર નાખજો. ને ચિકનને આપણે કન્ટિન્યુઅસ મિક્સ કરતા જઈએ જ્યાં સુધી એ મિક્સ ના થાય ત્યાં સુધી. હવે એવું લાગે છે કે ચિકન ખૂબ જ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો હવે આપણે એને થોડી વાર એમ જ કૂક થવા દઈએ મસાલાની સાથે. તો હું તમને ફરી 5 મિનિટ પછી આપણે ફરી એને હલાવ્યા કરશું અને હું બતાવું છું તમને કે ચિકન કેટલી કૂક થઈ છે. ઓકે, હવે તમે જોઈ શકો છો કે મસાલામાં જે ચિકન કૂક થાય છે એનું તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણને ખ્યાલ આવે છે કે ચિકન ખૂબ જ સારી રીતે કૂક થાય છે. અને બને ત્યાં સુધી હું એના પોતાના જ તે ચિકનનું જે પાણી નીકળતું હોય છે એ ડુંગળી અને ટમેટોની માં જે વોટર બહાર આવે છે એમાં ચિકન જે કૂક થાય છે એ વધારે ટેસ્ટી બને છે. તો તમે જરૂર આ રીતે ટ્રાય કરજો, તમને ગમશે અને બહુ સરસ ટેસ્ટી ચિકન બનતું હોય છે. હવે આપણે આની અંદર અત્યારે હું 2 કપ પાણી નાખું છું અને પછી આપણે એને 15 મિનિટ્સ માટે ઢાંકી દઈશું અને ઇન બિટવીન આપણે એને ચલાવતા જઈશું, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણું ચિકન કેટલું ડન થયું છે. તો આફ્ટર ફ્યુ મિનિટ્સ કુકિંગ હવે આપણે જોઈએ કે ચિકન ઘણું ખરું ટેન્ડર થઈ ગયું છે. સો એને બીજી ફ્યુ મિનિટ્સ થવા દઈએ અને ફરી હું બતાવીશ. તમે જોઈ શકો છો કે ચિકન ઘણું છૂટું પડી ગયું છે અને ટેન્ડર પણ થઈ ગયું છે. સો અનધર ફ્યુ મિનિટ્સ આપણે એને કૂક થવા દઈએ. ઓકે, ચાલો આપણે 10 મિનિટ સારી રીતે ચિકનને કૂક થવા દીધું છે મીડિયમ હીટ ઉપર. હવે આપણે જોઈએ છીએ કે બહુ સરસ કૂક થઈ ગયું છે, વેરી ટેન્ડર એન્ડ સોફ્ટ તમે જોઈ શકો છો. અને ઓર્ગેનિક ચિકનનો ટેસ્ટ જ હંમેશા જુદો હોય છે. તમે મારી સ્ટાઇલથી બનાવજો, જરૂર તમને ગમશે. હવે આપણે સ્ટવ ટર્ન ઓફ કરી દઈએ અને એના માટે મેં સિલાન્ત્રો અને મિન્ટ લીધા છે, જે આપણે ગાર્નિશ કરી દઈશું અને 2 મિનિટ્સ એને કવર કરી દઈએ અને પછી ડિશ આઉટ કરી દઈએ. આપણે હવે ચિકનને સર્વિંગ્સ બોલમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો ચિકનની ગ્રેવીની કન્સિસ્ટન્સી જે બિલકુલ પરફેક્ટ છે. આપણે રાઈસ સાથે, રોટી સાથે, જેની સાથે તમને ગમે એની સાથે તમે ખાઈ શકો છો. તો ચાલો આપણે ચાલો ફરી આપણે જરૂર બીજી સારી રેસીપી સાથે મળીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ચલો આવજો.